હેલો ફ્રેન્ડ્સ, જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારા સાથે શેર કરીશ શ્રી સત્યનારાયણ કથાનો મહાપ્રસાદ શીરાની રેસિપી. શ્રી સત્યનારાયણ દેવને જ્યારે આ પ્રસાદ ધરાવવામાં આવે છે ત્યારે તેને સત્યનારાયણ કથાનો મહાપ્રસાદ કહેવામાં આવે છે, જે નાનાથી લઈને મોટા સૌ કોઈને બહુ જ ભાવતો હોય છે. તો ચાલો આજની આ રેસિપી શરૂ કરીએ. અને તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટનને જરૂરથી દબાવજો, જેથી નવા રેસિપી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને તમને મારો આજનો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. તો ચાલો એકદમ સરળ રીત સાથે શ્રી સત્યનારાયણના મહાપ્રસાદનો શીરો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે આપણે ગેસ પર એક પેનમાં 3 કપ દૂધને ગરમ કરવા માટે રાખી દઈશું. ત્યારબાદ અહીંયા આપણે થોડા કેસરના તાર ઉમેરી દઈશું. તો અહીંયા કેસર ઉમેરવું ટોટલી ઓપ્શનલ છે. દૂધમાં આપણે એક ઉભરો આવે ત્યાં સુધી આપણે તેને ગરમ કરી લઈશું. તો અહીંયા તમે જો ઠંડા દૂધમાં શીરો બનાવશો તો તે એકદમ છૂટો નહીં બને અને તે ચીકાશવાળો બનશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો અહીંયા આપણું દૂધ સારું એવું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે શીરો બનાવવા માટે ગેસ ઉપર એક કઢાઈમાં 1 કપ ઘી ઉમેરીશું. તો અહીંયા તમે ઘરમાં રહેલ કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લો. તો ઘી તમારે ઓગાળીને પછી જ લેવાનું. તો અહીંયા આપણું ઘી ગરમ થયું છે કે નહીં તે ચેક કરી લઈએ. તો તેમાં તમે જોઈ શકો છો કે આ રીતે સોજીમાં બબલ્સ થઈને તે આ રીતે ઉપર આવે છે. તો અહીંયા આપણે જે માપથી ઘી લીધું છે તે જ માપથી આપણે 1 કપ સૂજી લીધી છે. તો અહીંયા સૂજી થોડી મોટી હોય તેનો જ ઉપયોગ કરવાનો, જેથી આપણો શીરો એકદમ દાણેદાર બનશે. તો હવે આપણે તેમાં ઉમેરીને તેને સારી રીતે રોસ્ટ કરી લઈશું. તો અહીંયા આપણે સૂજીને ત્યાં સુધી રોસ્ટ કરવાની છે જ્યાં સુધી તેમાંથી શેકાવાની સુગંધ ન આવે. અને અહીંયા તમે જોઈ શકો છો. અને અહીંયા જો તમારું ઘી બરાબર નહીં ગરમ થયું હોય અને જો બરાબર સૂજી નહીં શેકાઈ હોય તો તમારો શીરો એકદમ દાણેદાર બિલકુલ પણ નહીં બને. તો હવે અહીંયા આપણે સૂજી રોસ્ટ થઈ ગઈ છે અને આપણે સૂજીને બહુ વધારે ગોલ્ડન બ્રાઉન નથી કરવાની. ત્યારબાદ હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. તો અહીંયા મેં 2 ચમચી કાજુ, બદામ, ચારોળી, પિસ્તા અને દ્રાક્ષ લીધા છે. તો આપણે તે ઉમેરી દઈશું. તો દ્રાક્ષને આપણે છેલ્લે ઉમેરીશું કારણ કે તેને રોસ્ટ થતાં બિલકુલ પણ વાર નથી લાગતી. તો અહીંયા આપણે બધા જ ડ્રાયફ્રૂટ સારી રીતે રોસ્ટ થઈ ગયા છે. ત્યારબાદ હવે આપણે તેમાં ગરમ કરેલું દૂધ ઉમેરી દઈશું. તો છે ને એકદમ સરળ માપ. આપણે જે માપથી સૂજી, ઘી અને ખાંડ લીધી છે તે જ કપના માપથી આપણે 3 કપ દૂધ લીધું છે. તો હવે આપણે દૂધને થોડું થોડું એડ કરીને હલાવતા જઈશું. અને અહીંયા થોડી જ વારમાં સૂજી બધા જ દૂધને ઓબ્ઝર્વ કરી લેશે. રેગ્યુલરમાં તમે આ શીરો પાણી સાથે પણ બનાવી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સૂજીએ બધું જ દૂધ ઓબ્ઝર્વ કરી લીધું છે અને આ રીતે સાઈડમાંથી ઘી પણ રિલીઝ થઈ ગયું છે. ત્યારબાદ હવે આપણે તેમાં દ્રાક્ષ એડ કરી દઈશું. તો હવે આપણે તેમાં 1 કપ ખાંડ ઉમેરી દઈશું. તો ઘણા પહેલાંથી જ દૂધમાં ખાંડ ઉમેરી દેતા હોય છે, પણ આપણે લાસ્ટમાં ખાંડ ઉમેરવાથી આ મહાપ્રસાદનો શીરો એકદમ મીઠો અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો દાણેદાર બનશે. અને અત્યારે તમને આ શીરો થોડો ઢીલો લાગશે, પણ જેમ જેમ તે ઠરશે એટલે તે એકદમ દાણેદાર અને છૂટો જ બનશે. ત્યારબાદ હવે આપણે તેમાં ફ્લેવર માટે ઈલાયચી પાવડર ઉમેરીને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે જોતા જ ખાવાનું મન થઈ જાય એવો શ્રી સત્યનારાયણ કથાનો મહાપ્રસાદ શીરો બનીને તૈયાર છે. તો હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો તેના ઉપર આપણે તુલસીના પાન મૂકી દઈશું.
તો મોઢામાં જ મૂકતા ઓગળી જાય તેવો આ મહાપ્રસાદનો શીરો ભગવાનને ધરાવ્યા બાદ એટલો મીઠો લાગે છે કે નાનાથી લઈને મોટા સૌ કોઈ તેને વારંવાર માગીને ખાશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો શ્રી સત્યનારાયણ કથાનો આ મહાપ્રસાદ શીરાની રેસિપી. જો તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, ફ્રેન્ડ્સ સાથે શેર કરજો, સાથે જ કોમેન્ટમાં તમને મારી આજની આ રેસિપી કેવી લાગી જરૂરથી જણાવજો. અને રિયા કિચન નડિયાદ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. તો ચાલો ફરી મળીશું આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી રિયા કિચન નડિયાદ તરફથી જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. થેન્ક્સ ફોર વોચિંગ.